ઉત્પલબેન રાજેશભાઈ ઠક્કર, મહીનગર, અમદાવાદથી, ઉંમર 53. મેં 2-4 વર્ષથી દુખાવો હતો, પણ અહીંનો રિવ્યુ સારો મળ્યો મને, એટલે હું અહીંયા આવી. બધી બહુ જગ્યાએ જઈ આવી હતી, બહુ ટ્રીટમેન્ટ કરાય પણ ના મેળ પડ્યો. મારા હસબન્ડને ગયા વર્ષે જ ઓપરેશન કરાયું. અમારે ન્યુઝીલેન્ડ જવાનું હતું તો ક્વેરી આવી હતી, તો પછી મેં રીલ્સ જોઈ હતી, એટલે મારા મિસ્ટરને કીધું કે અહીંયા આપણે કુદરતી ઓપરેશન થાય છે તો ત્યાં જઈ આવીએ. તો સાહેબને મળવા આવ્યા, પછી બધું નક્કી થઈ ગયું ને 1.5-2 મહિનામાં તો એમને રિકવરી સરસ આવી ગઈ. પછી અમે ન્યુઝીલેન્ડ ફરી આવ્યા, કોઈ તકલીફ થઈ નથી. એટલે પછી મેં અહીંયા કરાવવાનો નિર્ણય લીધો મેં. એટલે એમને બહુ જ સરસ છે અત્યારે, મને બહુ સરસ છે, બહુ જ સારું છે, બહુ સરસ રિઝલ્ટ છે અહીંનું. એટલે હું તો બધાને કહું છું કે ઢાંકણી નખાયા કરતા કુદરતી કરાવો એ બહુ સારું. આજીવન જીવીએ ત્યાં સુધી શાંતિ રહે.